विद्यार्थी मित्रों वेरी गुड मॉर्निंग टू ऑल ऑफ यू। धोरण 11 चैप्टर नंबर 7 संतुलन नी अंदर आपणे आगळना लेक्चर नी अंदर चर्चा करता था रासायणिक संतुलन में आपणे वात करी बराबर कि भाई जेम भौतिक प्रक्रम नी अंदर संतुलन आपणे मेळवीए छीए एवी ज रीते आपणे रासायणिक संतुलन नी अंदर अथवा तो रासायणिक प्रक्रिया में आपणे संतुलन मेळवी शकीए। रासायणिक संतुलन की अगत्यता खास ए छे कि प्रक्रिया छे तमे बन्ने बाजूथी शुरू करी अने संतुलन प्राप्त करी सको। तमे प्रक्रियको लई अने शुरुआत करो तो पण तमने संतुलन प्राप्त थाय अने तमे निपजो लई अने प्रक्रियानी शुरुआत करो तो पण संतुलन प्राप्त थई शके। हमेशा याद रखवानुं के संतुलन मिश्रण तमारी पासे ज्यारे क्यारे पण हशे त्यारे प्रक्रियको अने निपजो बन्ने तमने साथे जोवा मळशे बराबर छे। सेकेंडरी बात आपणे ए करवानी हती एनी अंदर साथे साथे कि भाई रासायणिक संतुलन पण ए गतिशील छे स्थिर छे नहीं। आपणे एबर विधि माटे एक्जाम्पल लई अने एमां जोयुं हतुं आपणे ड्यूटेरियम नामनो समस्थानिक लीधो तो हाइड्रोजन ने बदले एबर विधि माटे त्यारे आपणे आ बाबतनी चर्चा छे करेली हती कि भाई आवुं थई शके छे अने आ पण रासायणिक संतुलन पण गतिशील छे स्थिर नथी बराबर छे। ओके चल हवे आगळ वधीए आपणे आपने एवं आप्यू रासायणिक संतुलन नियम अने संतुलन अच्छा रासायणिक संतुलनों नियम शू है यह संतुलन अचलांक के मे कोईपण प्रक्रिया संतुलन नी अंदर है बराबर तो यह संतुलन अचलांक के मे कारण संतुलन अचलांक एट बात करे कि जयरे प्रक्रिया संतुलन में हो तरह पुरोगामी प्रक्रिया वेग और प्रतिगामी प्रक्रिया वेग आ बने केव हो सन हो टेक्स्टबुक प्रमाण જવાના છીએ પણ ટેક્સ્ટબુકની અંદર જે કંઈ વાતો વધારે પડતી આપી છે એ નહીં કરી પણ મૂળ વસ્તુ કેવી રીતે આપણે કાર્ય કરવાનું છે આગળ ઉપર એના માટેની વાત આપેલી છે એટલે આપણે સીધા એના ઉપર ફોકસ કરશું બરાબર। ચાલો અને તમને ટેક્સ્ટબુકની અંદર એક્ઝામ્પલ આપીને બહુ લાંબુ લાંબુ કરેલું છે જે તમને કદાચ સમજવામાં પણ તકલીફ પડે ને મને સમજાવવામાં પણ તકલીફ પડે કારણ કે એટલું લાંબુ પ્રોસેસ છે એની કોઈ જરૂરિયાત નથી લાંબાની આપણે જે મેઇન વસ્તુ સમજવાની છે આપણે એમને સમજી જશું બરાબર। હવે रासायणिक संतुलन नियम शा माटे आपवामां आव्यो बराबर तो कि भाई ज्यारे कोईपण रासायणिक प्रक्रिया संतुलन प्राप्त करे त्यारे दाखला तरीके सपोज मैं तमने कीधुं तुं एम कि कोई एक रासायणिक प्रक्रिया तमारी जोड़े छे कई प्रक्रिया छे तो कि भाई आपणी पासे छे ए प्लस बी थी संतुलन में होय एटले हुं लखुं छुं सी प्लस डी। तो मानो के आ प्रक्रियानी अंदर ए अने बी प्रक्रियको छे सी अने डी निपजो छे ए प्लस बी थी आम जाए पुरोगामी कहवा नहीं थी प्रक्रिया आ बाजू आए प्रतिगामी कहवा संतुलन हमेशा बंध पात्र अंदर जाए संतुलन अथवा तो संतुलन मिश्रण में कोण कोण हो तो के ए बी सी अने डी आ बधा ज पदार्थों संतुलन मिश्रण में हाजर हशे। हवे प्रश्न ए आवे छे के संतुलन अचलांक तमारे मेळवो होय तो कई रीते मळी शके संतुलन अचलांक तमारे मेळवो होय तो कई रीते मळे संतुलन अचलांकनो मतलब शुं कहेवा मांगे छे के मानो के आ प्रक्रिया बंध पात्र में थाय छे तो भाई ए अने बी नुं प्रमाण होय एटलुं ज सी अने डी नुं प्रमाण होय तो के भाई कम्पलसरी नथी। ए अने बी नुं प्रमाण मतलब ए अने बी नी सांद्रता जेटली होय एटली ज सांद्रता सी अने डी नी होय तो के एवुं कम्पलसरी नथी अथवा तमारो सी अने डी नी सांद्रता जेटली होय एटली ज ए अने बी नी होय तो के एवुं पण कम्पलसरी नथी बराबर। तो संतुलन समये आ प्रक्रियकोनी सांद्रता केटली हशे निपजोनी सांद्रता केटली हशे आ केवी रीते नक्की करवामां आवे अथवा तो केम खबर पड़े कि आनी सांद्रता केटली हशे बराबर। तो आ संतुलनना नियमने समजावा माटे नोर्वोना बे वैज्ञानिको आव्या बराबर नोर्वो देशना बे वैज्ञानिको आव्या एक केटो मेक्सिमिलियन गुल्डबर्ग केटो मैक्सिमिलन गुल्डबर्ग अने पीटर वाक आ बे वैज्ञानिकोए संतुलन
અચળાંક અથવા તો સંતુલનને કોઈ પદાર્થ હોય, કોઈ પ્રક્રિયા સંતુલનને હોય, તો એની સાંદ્રતા છે એ નક્કી કરવા માટે અથવા તો રાસાયણિક સંતુલનનો નિયમ એને સમજાવ્યો, અથવા તો સંતુલન અચળાંક કેવી રીતે મેળવી શકાય એ વસ્તુની સમજ આપી. સંતુલન અચળાંકનો મતલબ શું? કે જ્યારે પ્રક્રિયા સંતુલનમાં હોય ત્યારે સાંદ્રતા તો સમાન થશે, ભલે આમ સમાન નથી પણ આમ તો સમાન હોવી જોઈએ. કેમ સમાન નથી ને કેમ સમાન હોય? તો કે આમ તમે જુઓ તો પ્રક્રિયા સતત ચાલુ હશે, પણ જેટલા પ્રક્રિયકના અણુઓનું નિપજમાં રૂપાંતર થશે એટલા જ નિપજના અણુઓનું પ્રક્રિયકમાં રૂપાંતર થશે. એટલે જે તે સમયે પ્રક્રિયકની સાંદ્રતા પણ જેટલી કેટલી પણ હોય એ પણ અચળ હશે, અને નિપજની સાંદ્રતા પણ જેટલી કેટલી હોય એ પણ કેવી હશે? અચળ હશે. તો એના માટે મેક્સિમિલિયન ગુલ્ડબર્ગ અને પીટર વાગે એવું કીધું કે જ્યારે પ્રક્રિયા સંતુલનમાં હોય ત્યારે એણે એવું કીધું કે નિપજોની સાંદ્રતાનો ગુણાકાર અને પ્રક્રિયકોની સાંદ્રતાનો ગુણાકાર, સમજો, નિપજોની સાંદ્રતાનો ગુણાકાર અને પ્રક્રિયકોની સાંદ્રતાનો ગુણાકાર આ બેનો ગુણોત્તર લેવાનો. શું કરવાનું? નિપજોની સાંદ્રતાનો ગુણાકાર અને પ્રક્રિયકોની સાંદ્રતાનો ગુણાકાર બરોબર, આ બંનેનો શું લેવાનો? ગુણોત્તર. આ બેનો ગુણોત્તર લ્યો એટલે એ તમને સંતુલન અચળાંક છે એ મળે. દાખલા તરીકે એણે આપણને એવું કહેવામાં આવ્યું હતું, કેવું કહેવામાં આવ્યું હતું કે સંતુલન અચળાંક બરાબર નિપજોની સાંદ્રતાનો ગુણાકાર ના છેદમાં પ્રક્રિયકોની સાંદ્રતાનો ગુણાકાર બરોબર. આ એને કીધું સંતુલન અચળાંક આ પ્રમાણે મેળવી શકાય. સંતુલન અચળાંકને માનો કે હું કહું કે ઇક્યુ. ઇક્યુ શા માટે કીધું? તો કે અચળાંક છે, ઇક્યુ સંતુલન છે, એને ઇંગ્લિશમાં ઇક્વિલિબ્રિયમ કહેવાય. અને શું કહેવાય ઇંગ્લિશમાં? સંતુલનને ઇંગ્લિશમાં શું બોલાય? ઇક્વિલિબ્રિયમ. એટલે હું લખું છું કે ઇક્યુ. નિપજોની સાંદ્રતાનો ગુણાકાર આ પ્રક્રિયા માટે નિપજ કોણ? તો કે સી અને ડી. તો સી ની સાંદ્રતા અને ડી ની સાંદ્રતા આ બેનો ગુણાકાર એટલે સ્ક્વેર બ્રેકેટમાં સી ઇન્ટુ સ્ક્વેર બ્રેકેટમાં ડી. આ સ્ક્વેર બ્રેકેટ ચોરસ કૌંસ એ સાંદ્રતા દર્શાવે છે એના છેદમાં પ્રક્રિયકોની સાંદ્રતાનો ગુણાકાર. તો કે એ ઇન્ટુ બી. આ ચોરસ કૌંસ શું દર્શાવે છે? સાંદ્રતા. પહેલાના સમયની અંદર આ જે સાંદ્રતા છે એને સક્રિય જથ્થો કહેવામાં આવતું. શું કહેવામાં આવતું? સક્રિય જથ્થો. સક્રિય એટલે એક્ટિવ બરોબર. પહેલાના સમયની અંદર કે પહેલાના સમયગાળાની અંદર જ્યારે સાંદ્રતા શબ્દ નહોતો આવ્યો ત્યારે એને શું કહેવામાં આવતું? સક્રિય જથ્થો કહેવામાં આવતું. માનો કે આની સાંદ્રતા એક મોલર હોય તો તમને ખબર છે મોલર એટલે શું? એ એક લીટર પાણીની એ પદાર્થનો એક મોલ જેટલો જથ્થો, અને મોલ એટલે એના આણ્વીય દળ જેટલું વજન. આવું આપણે પહેલા ચેપ્ટરની અંદર શીખી ગયા છીએ બરોબર. આણ્વીય દળ જેટલું વજન એટલે સક્રિય જથ્થો, એવો શબ્દ આ લોકો વાપરતા સાંદ્રતા માટે. પહેલાના સમયની અંદર વાત કરું છું એટલે આને સક્રિય જથ્થાનો નિયમ પણ કહેવામાં આવતો. આપણે કેમ કીધું સંતુલનનો, રાસાયણિક સંતુલનનો નિયમ, એમ એને પહેલાં શું કહેવામાં આવતું? સક્રિય જથ્થાનો નિયમ પણ કહેવામાં આવતું. કે ઇક્વિલિબ્રિયમ છે એના બદલે કદાચ તમે આવું પણ લખી શકો. શું? તો કે કે સી બરાબર સી ઇન્ટુ ડી અપોન એ ઇન્ટુ બી. યાદ રાખવાનું ફરી પાછું કહું છું, અગત્યની બાબત છે કે સંતુલન કે સી, સી ટેન્ડ્સ ફોર કોન્સ્ટન્ટ. સી ટેન્ડ્સ ફોર કોન્સ્ટન્ટ. કોન્સ્ટન્ટ એટલે અચળાંક બરાબર છે. એટલા માટે તમે કે ઇક્યુ લખો તો પણ ચાલે, કે સી લખો તો પણ ચાલે, પણ જનરલી મોસ્ટ ઓફલી કે સી છે એના વડે એને દર્શાવવામાં આવે છે. ફરી પાછું સંતુલન અચળાંક એટલે નિપજોની સાંદ્રતાનો ગુણાકાર છેદમાં પ્રક્રિયકોની સાંદ્રતાનો ગુણાકાર. હવે તો કે પ્રશ્ન ઊભો થયો, શું સર બધી પ્રક્રિયામાં એવું થોડું હોય કાંઈ કારણ સહગુણક ન હોય, તત્વયોગમિતિ એક જ હોય દરેક પ્રક્રિયાની, એવું થોડું કમ્પલસરી છે? તત્વયોગમિતિ એક કરતાં વધારે હોય તો શું કરવાનું? માનો કે કોઈ આવી પ્રક્રિયા છે. કેવી પ્રક્રિયા છે? એ ઇન્ટુ ઈ પ્લસ બી ઇન્ટુ બી થી સી ઇન્ટુ સી પ્લસ ડી ઇન્ટુ ડી. આવી પ્રક્રિયા હોય તો સર શું કરવાનું? તો કે વેરી સિમ્પલ, જે સહગુણક છે એને ઘાટમાં જવા દેવાનો. ક્યાં જવા દેવાનો? ઘાટમાં. કે સંતુલન અચળાંક કે સી બરાબર નિપજોની સાંદ્રતાનો ગુણાકાર એટલે સી રેસ ટુ સી
into d raised to d upon a raised to a into b raised to d. Is it clear? તમને નિયમ કઈક આવો જ આપ્યો છે, બસ આ રાસાયણિક સંતુલનનો નિયમ છે, બીજું કઈ નથી. કે નિપજોની સાંદ્રતાના ગુણાકાર ના ઘાતાંકમાં એનો સહગુણાંક અને એના છેદમાં અથવા તો એનો પ્રક્રિયકોની સાંદ્રતાનો ગુણાકાર અને એના ઘાતમાં એનો સહગુણાંક, આ બેનો ગુણોત્તર લેવાનો. આપણે ટૂંકમાં સમજવાનું છે કે નિપજોની સાંદ્રતાનો ગુણાકાર છેદમાં પ્રક્રિયકોની સાંદ્રતાનો ગુણાકાર, જો સહગુણક હોય તો એની ઘાતમાં દર્શાવવાનો. કોની? જે સહગુણક હોય, જેનો સહગુણક હોય એની ઘાતમાં દર્શાવવાનો. એટલે ઈ એનું સંતુલન અચળાંકનું સૂત્ર થઈ જાય. અને આ જે સંતુલન અચળાંકમાં આને દર્શાવ્યું અને રાસાયણિક સંતુલનના નિયમ તરીકે ઓળખવામાં આવે છે. નથિંગ એલ્સ. પછી અંદર એને જે ગોળા માર્યો હોય બલ્બ માર્યા, એને આપણે કાંઈ લેવા દેવા નથી. બરાબર, આપણે માત્ર આ જ બાબત સમજવાની છે કે આને કેમ દર્શાવાય, કે કોઈ પ્રક્રિયા તમને આપેલી હોય તો એ પ્રક્રિયાનો સંતુલન અચળાંક કેમ લખાય, બસ આપણે આ જ જોવાનું છે, આપણે આ જ સમજવાનું છે. બરાબર છે? ઓકે, સેકન્ડરી થિંગ. કદાચ તમારી ટેક્સ્ટબુકની અંદર એક એક્ઝામ્પલ દ્વારા સમજાવવામાં આવેલું છે. બરાબર છે? કે એક પ્રક્રિયા છે, કેવી પ્રક્રિયા છે? તો કે એક પ્રક્રિયા છે કઈ? તો કે એચ ટુ પ્લસ આઈ ટુ થ્રી ટુ એચ આઈ. એચ ટુ પ્લસ આઈ ટુ થ્રી ટુ એચ આઈ. આનો સંતુલન અચળાંક કેમ લખાય? તો કે કેસી બરાબર, હાલો નિપજોની સાંદ્રતાનો ગુણાકાર. નિપજ કોણ છે? તો કે એક જ છે. તો કે અહીં લખો પેલા એચ આઈ. જો આમાં ચોરસ કાઉસ જ ચાલે, ગોળ ન હાલે, આમ નહીં લખવાનું. કેમ આમ નથી લખવાનું? નહીં, કારણ કે સ્ક્વેર બ્રેકેટ જ એ શું દર્શાવે છે? એની સાંદ્રતા. આ ભૂલ નથી ખાવાનું. સહગુણક કેટલા? તો કે બે. તો માથે સ્ક્વેર ના છેદમાં એચ ટુ ઇન્ટુ આઈ ટુ. તો અહીંયા લખું એચ ટુ અને અહીંયા લખું આઈ ટુ. રેડી? આ થઈ ગયો એનો સંતુલન અચળાંક કે સી. તો આ પુરોગામી પ્રક્રિયા થઈ. હું તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવતો જાઉં છું. બુકની અંદર શું આપ્યું તમારે ખાલી જોવાનું છે કે હું કેવી રીતે કામ કરાવતો તમને શીખવું છું. સમજમાં આવે આખી બાબત? બરોબર. આ આ કઈ પ્રક્રિયા માટે થયું? પુરોગામી પ્રક્રિયા. પણ આ પ્રક્રિયાને ઉલટી કરું તો પુરોગામી માટે જેમ થયું ને, આને નિપજ કહેવાય ને પુરોગામી માટે. હવે મને આ પ્રક્રિયાને ઉલટી કરી દઉં તો કેમ? ઉલટી કરું તો ઉબકા આવે તો ઉલટી થઈ. એચ ટુ પ્લસ આઈ ટુ આ પ્રક્રિયા છે એને હું સિમ્પલ કોઈને તમે કહેતા ને, હું તમને એકલા જ કહું છું. આ પ્રક્રિયા કઈ કીધી આપણે જનરલી આને? પુરોગામી માટે કેસી લીખું. મને આના માટે આપણે આને ઊંધી કરી. ઊંધી કરી એટલે કેવી થઈ ગઈ? આ પ્રતિગામી પ્રક્રિયા થઈ ગઈ. આના માટે હું કેસી છે એને હું શું કહું? તો કે ભાઈ કેસી ડેસ. શું કહી દો? કેસી ડેસ. તો કેસી ડેસ બરાબર શું થાય? હાલો જેમ નિયમ પ્રમાણે નિપજોની સાંદ્રતાનો ગુણાકાર. તો આનો નિપજ કોણ? તો કે આની નિપજ આ સર એચ ટુ ઇન્ટુ આઈ ટુ ના છેદમાં એચ આઈ એનો સ્ક્વેર. હવે આને નાને બેને મારે સરખાવવા હોય તો હું સરખાવે? તો કે સર આ છે એ આના કરતા ઊંધું છે કે નહીં? જો આને હું ઊંધું કરું તો શું થઈ જાય? વન અપોન કરું તો આના જેવું થઈ જાય કે નહીં? તો આનો મતલબ શું થયો? તો કે સર કેસી ઇક્વલ ટુ વન અપોન કેસી ડેસ. આ કેસી ઇક્વલ ટુ વન અપોન કેસી ડેસ થયું તો આનો મતલબ એમ થયો. કેમ થયો? તો કે પુરોગામી અને પ્રતિગામી પ્રક્રિયાના સંતુલન અચળાંક એકબીજા કરતા અથવા તો એકબીજાથી અથવા તો એકબીજાના વ્યસ્ત હોય છે. આ તમારે યાદ રાખવાનું છે અથવા તો ખબર પડે છે અહીંથી પ્રક્રિયા ઉપરથી જોઈએ. તમને પ્રેક્ટિકલી આપેલું છે કે એ લોકોએ ચાર વખત પુરોગમી પ્રક્રિયા લઈને પ્રેક્ટિકલ કર્યો. તમે જો નીચે તમને કોષ્ટ કે ચાર વખત પેલા શરૂઆતની સાંદ્રતા જીરો, એને કેવી લીધી? નિપજની સાંદ્રતા શરૂઆતની જીરો. કારણ કે પુરોગમી પ્રક્રિયા લઈને કરો એટલે શરૂઆતમાં પ્રક્રિયા છે તો પ્રક્રિયકનું પ્રમાણ સૌથી વધારે હોય ને, અને નિપજનું પ્રમાણ કેવું હોય? જીરો. તમે જો તમને બુકમાં નીચે કોષ્ટક કે ભાઈ ચાર વખત નિપજની સાંદ્રતા જીરો આપી છે પુરોગામીમાં. ટોટલ એને છ પ્રયોગ કર્યા. કેટલા કર્યા? છ. એમાંથી પહેલા ચાર ક્યાંય કર્યા?
પુરોગામીના અને છેલ્લે પછી પાછા પાંચમો અને છઠ્ઠો બે ક્યાં કર્યા તો કે એ પ્રતિગામીના એને કર્યા. બરોબર, તો પ્રતિગામી તમે જોઈએ H2 ના A2 સાંદ્રતા એને 0-0 બતાવી, કારણ કે શરૂઆતમાં તમે લ્યો અહીંથી તો આની સાંદ્રતા મહત્તમ હોય, નિપજીની કેવી હોય તો કે 0-0. એ આપણે શું આપણે આ વસ્તુ સાબિતી મળી કે પુરોગામી અને પ્રતિગામી પ્રક્રિયાના સંતુલન અચળાંક એકબીજાના કેવા હોય છે, વ્યસ્ત. અહીં જોઈને તમને ખબર પડી આ એક બાબત યાદ રાખી. હવે હું શું કરું તો કે આ પ્રક્રિયા જે હતી આની અડધી કરી નાખું તો શું થાય, આ પ્રક્રિયા જે હતી અને હું અડધી કરું તો શું થાય, જોજો ખાસ. આ જે પ્રક્રિયા હતી એ પ્રક્રિયાને હું અડધી કરું છું તો શું થયું, 1/2 H2 પ્લસ 1/2 I2 થી HI. મેં પ્રક્રિયાને અડધી કરી તો સંતુલન અચળાંક ઉપર શું અસર થાય મારે એ જોવું છે. તો આના માટે હું KC લખું તો શું થયું, જો તો KC બરાબર તો કે HI ના છેદમાં H2 રેસ્ટુ 1/2 ઇન્ટુ I2 રેસ્ટુ 1/2. હવે મારે આ KC અને આ KC, આને કદાચ મારો KC ડબલ ડેશ કહી દઉં, શું કહી દો, KC ડબલ ડેશ. આ KC અને આ KC મારે બેને હરખા કરવા હોય તો શું કરવું પડે, અહીંયા 1/2 છે, અહીંયા 1/2 છે, અહીંયા નથી, અહીંયા સ્ક્વેર છે, અહીંયા સ્ક્વેર નથી, તો શું કરવું પડે, તો કે હું એક કામ કરું, શું કામ કરું જોજો તમે, હો KC ડબલ ડેશ બરાબર, અને શું કરું ખબર, એક પેલા સ્ક્વેર કરું આખાનું અને પાછું સ્ક્વેર રૂટ લો, પેલા વર્ગ કરું અને પછી હું લઈ લો એનું વર્ગમૂળ. તમને એ તો ખબર છે ને, વર્ગને વર્ગમૂળ ઉડી જાય, વર્ગને વર્ગમૂળ ઉડી જાય, ઉડાડતો નથી. હું પેલા આનો વર્ગ કરું છું અને પછી એનું હું લઉં છું વર્ગમૂળ, લઉં છું આખાનું. હાલો પેલા હું વર્ગ કરું એટલે આ HI નો વર્ગ થયો, આખાનો વર્ગ કરું છું, પછી શું થયું તો કે H2 ની 1/2 આનો વર્ગ ઇન્ટુ I2 એની 1/2 છે આનો પણ વર્ગ. આ વર્ગ કર્યો આખાનો, પછી આ આખાનું હું શું લઈ લઉં, વર્ગમૂળ લઈ લઉં. અહીંયા તો વર્ગને વર્ગમૂળ ઉડી ગયો, આ મગજમાં બેઠું તમને. હાલો KC ડબલ ડેશ બરાબર, આ મારે વર્ગ એમને રાખવાનો છે, આ જેવું છે એવું જ રાખવાનું. ચાલો આ વર્ગ એમને રાખું છું, અહીંયા વર્ગ અને વર્ગમૂળ શું થાય, અહીંયા વર્ગ અને વર્ગમૂળ શું થાય તો કે વર્ગ અને વર્ગમૂળ ઉડી જાય. હાલો શું થયું તો કે HI એનો સ્ક્વેર એના છેદમાં H2 ઇન્ટુ I2, પણ આ આખા ઉપર શું છે 1/2 છે, તો KC અને KC ડબલ ડેશ બરાબર શું થાય તો કે KC બરાબર KC ડબલ ડેશ રેસ્ટુ 1/2. આનો મતલબ એમ થયો કે જો તમે પ્રક્રિયાને અડધી કરો તો સંતુલન અચળાંક છે એની ઘાતાંક છે એ અડધી થાય. જો તમે અહીંયા 3 વડે ગુણો તો એ તમને અહીંયા 3 વડે ગુણેલું જોવા મળત, 5 વડે ગુણો તો 5 વડે જોડેલ ગુણા બરોબર જોડે તમને ગુણેલું મળત. હજી એક વખત આપણે ઊંધી ટ્રાય કરીએ આની અંદર જ, બરોબર. ચલો આટલું કાઢી નાખો છો હું, અસમ એકદમ સરળ બાબત છે, બહુ ઇઝી છે, કંઈ અઘરું નથી. આમ તમારે જોઈ જોઈને જ બધાને કરવું છે, આમાં કાંઈ આપણે ક્યાંય ગોતવા જવાનું નથી. બુકમાં તમને જેમ ગોપા આપ્યો એમ ભલે આપ્યો, બરોબર. ચાલો હવે આ પ્રતિગામી પ્રક્રિયા છે એને હું અડધી કરું. કઈ પ્રક્રિયાને અડધી કરું, પ્રતિગામી પ્રક્રિયાને. પ્રતિગામી પ્રક્રિયાને અડધી કરું એટલે શું થયું તો કે HI થી 1/2 H2 પ્લસ 1/2 I2, બરોબર. ચાલો આ બધાને આમ ચોરસમાં દર્શાવું એટલે તમને ખ્યાલ પડે કે કોની કોની વચ્ચે કેવો કેવો સંબંધ છે. હાલ આનો હું દર્શાવું KC ટ્રિપલ ડેશ વડે, શેના વડે દર્શાવું, ટ્રિપલ ડેશ વડે. તો શું થાય તો કે H2 રેસ્ટુ 1/2 I2 રેસ્ટુ 1/2 ના છેદમાં HI. હાલ હવે તો કે હવે મારે આને પાછું આ KC જેવું જ કરવું છે, મારે KCR જ સંબંધ લેવો છે એનો, બરોબર. KCR જ સંબંધ લેવો છે તો પહેલાં શું કહું કે પહેલાં વર્ગ કરો અને પછી શું કરો, વર્ગમૂળ. હમણાં કહ્યું તો એવું જ. હાલો આ H2 એની 1/2 આ આખાનો સ્ક્વેર, અહીંયા સ્ક્વેર બરોબર, પછી આ I2 એની 1/2 અહીંયા પાછો સ્ક્વેર ના છેદમાં HI અહીંયા પાછો સ્ક્વેર, આ આખાનું પાછું વર્ગમૂળ. રેડી, પેલા વર્ગ કર્યો આખાને,
પછી હું લીધું આપણે વર્ગમૂળ લીધું બરોબર આ કોના બરાબર છે KC ત્રિપલ ડેશ બરાબર બરાબર અહીંયા લખું છું KC ત્રિપલ ડેશ હાલો અહીંથી વર્ગ ને વર્ગમૂળ વીડ્યું અહીંથી વર્ગ ને વર્ગમૂળ ઉડી ગયું તો શું વધ્યું તો કે અહીંયા વધ્યું H2 into I2 ના છેદમાં HI એનો સ્ક્વેર અને આ આખા ઉપર પાછું શું આવ્યું 1 બાય 2 હવે મને કહે તો કે આ KC ત્રિપલ ડેશ અને KC કેવું છે તો કે ઊંધું છે એકબીજા કરતા તો હું શું કહું તો કે ભાઈ KC ઇક્વલ ટુ 1 અપોન KC ત્રિપલ ડેશ રેસ્ટ ટુ 1 બાય 2 શું થઈ ગયું રેસ્ટ ટુ 1 બાય 2 અથવા તો વર્ગમૂળની અંદર છે તો આનો મતલબ એમ થયો કે તમે ઊંધું કરીને અડધું કરો તો એનો સંતુલન અચલાંક ઊંધો થાય અને અડધો થાય બરોબર તો જનરલી તમે આમ કહી શકો કે ભાઈ KC ઇક્વલ ટુ KC રેસ ટુ n કે તમે જે સહગુણક વડે ગુણો એ સહગુણક એનો ઘાતમાં આવે જો તમે ઊંધું કરો તો તમારો સહગુણક એનો એનો સંતુલન અચલાંક ઊંધો થાય જો તમે ઊંધું કરીને અડધું કરો તો એનો સંતુલન અચલાંક ઊંધો થાય અને અડધો થાય એનો કહેવાનો મતલબ મારો એવો છે કે જેટલા સહગુણક તમે આગળ મૂકો બરોબર એટલા સહગુણક એના ઘાતમાં જાય આ આપણે દરેકની અંદર આ નાની બાબત છે એ દરેકની અંદર આપણે સાબિત કરી અને અહીંયા તમને જોવા મળ્યું કે એ વસ્તુ તમને જનરલી જોવા મળે છે કે તમે જે કંઈ કરો એ પ્રમાણે એનો સહગુણક છે એ કેલ્ક્યુલેટ થાય બરોબર તો આપણે સૂત્ર દ્વારા અહીંયા ખબર પડે આપણે એક HI લઈને પ્રક્રિયા કરી છે તો આ જ પ્રમાણે વસ્તુ છે એ થાય બરોબર એકદમ સરળ એકદમ સિમ્પલ છે બરોબર કંઈ આમાં કંઈ અઘરું છે નહીં બરોબર ચાલો હવે હું ધીમે ધીમે આની અંદર એક્ઝામ્પલ ઉપર ધીમે ધીમે આગળ વધવાનો છું એકદમ સરળ છે આમાં કંઈ એટલે કંઈ નથી બરોબર ચાલો થોડાક એક્ઝામ્પલ ગણાવું તમને એટલે તમને થોડોક ખ્યાલ પડશે કેવી રીતે સંતુલન અચલાંકમાં કામ કરવાનું છે ઓકે ચાલો આ બધું કાઢી નાખું છું તમારે લખવું હોય તો લખી લેજો કામ આવશે આ અગત્યની વાત છે હા આ યાદ રહેવું જોઈએ કે પુરોગામી પ્રક્રિયા અને પ્રતિગામી પ્રક્રિયાનો સંતુલન અચળાંક એકબીજા કરતા અથવા તો એકબીજાથી વ્યસ્ત હોય છે બરોબર આ થિયરીની અંદર જ તમને એક એક્ઝામ્પલ આપ્યું છે એ બે રીતે તમને પૂછવામાં આવે બરોબર તો તમને ગણતા આવડશે એ બધાના કેસી એવી મને આશા છે તમારી ઉપર એક આવી પ્રક્રિયા જો તમને પ્રક્રિયા તમારે ક્યાંય કરવાની છે જ નહીં તમને પ્રક્રિયા ઓલરેડી આપેલી જ હશે તમારા આંકડા પણ તમને આપેલા હશે એટલે તમારે એ બાબતની ચિંતા નથી 4NO + 6 H2O આ બધું અહીંયા ગેસિયસ જ આપ્યું છે એટલે એ પણ તમારે કંઈ જોવાનું નથી બાકીની બધી વસ્તુ પછી તમને હું સમજાવીશ આ પ્રક્રિયા તમને આપેલી છે આ પ્રક્રિયાનો કેસી તમારે લખવાનું તમને પ્રક્રિયા આખી આપેલી હશે તમને એમ પૂછેલું હશે કે નીચે આપેલી પ્રક્રિયાનો કેસી ગણો તો આ પ્રક્રિયાનો કેસી તમારે ગણો છે તો હવે તમને આવડે ગણતા જો શું આપણી પાસે કેસી એટલે તો કે કેસી એટલે સંતુલન અચળાંક સંતુલન અચળાંક એટલે તો કે નિપજોની સાંદ્રતાનો ગુણાકાર છેદમાં પ્રક્રિયકોની સાંદ્રતાનો ગુણાકાર ચાલો હલો નિપજ કોણ છે કે NO અને H2 હલો તો સ્ક્વેર બ્રેકેટમાં NO એની 4 ઘાત ઇન્ટુ H2O એની 6 ઘાત એના છેદમાં NH3 એની 4 ઘાત O2 એની 5 ઘાત રેડી આ એનો જવાબ થઈ ગયો પછી આવી રીતે તમને કદાચ સ્વાધ્યાયમાં અમુક પ્રક્રિયા કદાચ આપી છે મારા ખ્યાલથી કેસી ગણવા માટેની કદાચ કહું છું એક્ઝેક્ટલી આઈ એમ નોટ શ્યોર હું જોઈ લઉં પછી આપને ખ્યાલ પડશે કે કેસી માટેના સૂત્રો આપ્યા છે કે નહીં આપ્યા છે કેસી માટેના સૂત્રો પણ એ જુદી રીતે આપ્યા છે એટલે એ તમને ગણતા આવડે નહીં બરોબર ઓકે કંઈ વાંધો નહીં એક ઊંધી પ્રક્રિયા માટે તમને કીધું છે તમારે કદાચ જોતા હશે ને તો હું તમને લિસ્ટ આપી દઈશ પ્રક્રિયાનું કે કોના કોના કેસી કેમ કરે પણ એ કંઈ બહુ મોટી વાત છે ને એટલે ખોટું હું એમાં માથાકૂટ કરવા માગતો નથી એક સ્વાધ્યાયની અંદર 7.13 નંબરનો પ્રશ્ન છે શું કીધું ખબર વાયુમય પ્રક્રિયા માટે
આ તમને સીધું આવડી જાય. પ્રક્રિયા માટે સંતુલન અચળાંક કેસી બરાબર એનએચ થ્રી ડેસ ટુ ફોર ઇન્ટુ ઓ ટુ રેસ ટુ ફાઇવ અપોન NO raise to 4 into H2O raise to 6. આ સૂત્રને અનુરૂપ સંતુલિત રાસાયણિક સમીકરણ લખો. આ સૂત્રને અનુરૂપ સંતુલિત રાસાયણિક સમીકરણ લખો. હવે અહીંયા ઉલટું પૂછવામાં તમને આવેલું છે. ઉલટું શું કીધું છે? પહેલા કેવું હતું અત્યાર સુધી આપણી પાસે કે પ્રક્રિયા આપી હોય અને એ જોઈને તમારે એનો સંતુલન અચળાંક લખવાનો. અહીંયા શું કીધું કે આ પ્રક્રિયા વાયુમય છે એવું કહી દીધું આપણે, કે આનો સંતુલન અચળાંક આટલો છે તો આનું સંતુલિત સમીકરણ લખવાનું. સંતુલિત એટલે સહગુણક સાથે. તો તમને ખબર છે કે સી બરાબર શું? તો કે નિપજોની સાંદ્રતાનો ગુણાકાર છે તેમાં પ્રક્રિયકની સાંદ્રતાનો ગુણાકાર. તો પહેલા પ્રક્રિયક લખાય ને શું લખાય? તો કે ભાઈ 4NO પ્લસ 6H2O સંતુલિત છે એટલે સંતુલનનો એરો થવો જોઈએ થી 4NH3 પ્લસ 5O2. આ લખાઈ ગયું. આને પ્રક્રિયા કરતાં ઉલટી પ્રક્રિયા તમને આપેલી હતી ને પૂછેલી હતી. એમાં કાંઈ બહુ મોટી બાબત છે એ પૂછવામાં આવેલી નથી તમને, બરાબર. તો કહેવાનો આખો મિનિંગ છે એવો છે કે તમને કોઈ પણ રીતે પૂછી શકે કે સમીકરણ તમને આપેલું હોય અને એના ઉપરથી તમને સંતુલન અચળાંક પૂછે કે કેવી રીતે લખાય, અથવા તો સંતુલન અચળાંક તમને આપેલો હોય અને સંતુલન અચળાંકને આધારે તમને એવું કે આ સંતુલિત રાસાયણિક પ્રક્રિયા લખો. વાયુમય કીધી છે એટલે તમારે આવી રીતે લખવું. જો એક માર્કમાં પૂછ્યું હોય તો પણ એવો કોઈ સ્કોપ છે નહીં કે તમને એક માર્કમાં પૂછે, પણ એમસીક્યુ તરીકે પૂછેલ હોય તો આ બાબતનું તમારે ખ્યાલ રાખવો પડે. તો તમને આરામથી સંતુલિત રાસાયણિક સમીકરણો લખતા મારા ખ્યાલથી તમને આવડશે. એમાં ક્યાંય કોઈ મોટી બાબતો નથી કે તમને આવડે કે કદાચ ન આવડે, બરાબર. છતાં પણ કદાચ તમને હું અમુક પ્રક્રિયાઓ છે એ લિસ્ટેડ સ્વરૂપે આપું કે જેથી કરીને તમારે રાસાયણિક સમીકરણ તમારે સંતુલિત કરવા હોય તો તમને સંતુલિત કરતા આવડે, બરાબર. આ બધી તમને શેના માટે આપું છું? 2SO2 ગેસ પ્લસ O2 ગેસ થી 2SO3 ગેસ, આ બધી પ્રક્રિયાઓ એટલા માટે આપું છું તમને, બરોબર, કે જેથી કરીને તમને પ્રક્રિયા સંતુલિત કરતા આવડે. શીખવાની છે, પ્રેક્ટિસ કરવાની છે. 2NOCl ગેસ થી 2NO ગેસ પ્લસ Cl2 ગેસ. નંબર 4, NO ગેસ પ્લસ O3 ગેસ થી NO2 ગેસ પ્લસ O2 ગેસ, બરોબર. નંબર 5, 2N2 ગેસ પ્લસ O2 ગેસ થી 2N2O ગેસ. પછી નંબર 6, 2NO ગેસ પ્લસ Br2 ગેસ થી 2NO Br ગેસ. H2I2 વાળી તો તમને આવડશે જ. ત્યાર પછી આપ્યું છે હેબર વિધિ, N2 ગેસ પ્લસ 3H2 ગેસ થી 2NH3 ગેસ, બરોબર. પછી H2O ગેસ પ્લસ CO ગેસ થી CO2 ગેસ પ્લસ H2 ગેસ. આ બધી પ્રક્રિયા છે એ ગેસિયસ ફોર્મની અંદર જ છે. પછી નંબર 9, ICl ગેસ થી 2ICl ગેસ થી I2 ગેસ પ્લસ Cl2 ગેસ.
પછી એક 10 નંબરની આપી છે C2H4 ગેસ, આઈ એમ સોરી ફોર ધેટ, C2H6 થી C2H4 ગેસ પ્લસ H2 ગેસ. અગિયાર નંબર, PCl5 ગેસ થી PCl3 ગેસ પ્લસ Cl2 ગેસ. પછી 2BrCl ગેસ થી Br2 ગેસ પ્લસ Cl2 ગેસ. તેર નંબર, NO ગેસ થી 1/2O2 ગેસ, આઈ એમ સોરી ફોર ધેટ, એક જ મિનિટ, NO2 કરી નાખો, પ્લસ 2NO ગેસ. નંબર 14, CO Cl2 ગેસ થી CO ગેસ પ્લસ Cl2 ગેસ. નંબર 15, CH4 ગેસ પ્લસ 2S2 ગેસ થી CS2 ગેસ પ્લસ 2H2S ગેસ. નંબર 16, 2H2 ગેસ પ્લસ CO ગેસ થી CH3OH ગેસ. CH4 ગેસ પ્લસ H2O ગેસ થી CO ગેસ પ્લસ 3H2 ગેસ. Cl2 ગેસ પ્લસ 2NO2 ગેસ થી 2NO2Cl ગેસ. ચાલો, આ 18 પ્રક્રિયાઓ મેં તમને આપેલી છે, આમાં હતી ટેક્સ્ટબુકમાંથી, એટલે જોઈ જોઈને જ આપી છે મેં, સ્વાધ્યાય ઉદાહરણમાંથી, તમારે તમારી જાતે ક્યાંય ગોતવાનું નથી. દરેક 18 રિએક્શન મેં તમને એવી આપી છે કે 18 રિએક્શન છે એ ગેસિયસ ફોર્મની અંદર છે, અને એનો તમારે કેસી લખવાનો છે. મેં તમને પહેલાં એક્ઝામ્પલ આપ્યું હતું, એ બધી પણ ગેસિયસ હતી. H2I2 વાળું એક્ઝામ્પલ આપ્યું હતું, એ પણ ગેસિયસ ફોર્મની અંદર જ હતી, બરાબર. કદાચ લખવું હોય તો હજી લખી નાખો અહીંયા 19ની અંદર, કે ભાઈ 2HCl ગેસ થી H2 ગેસ પ્લસ Cl2 ગેસ, અને 20મી કદાચ લખી દઉં 3O2 ગેસ થી 2O3 ગેસ, બરાબર. 20 પ્રક્રિયા એટલે પૂર્ણ તમારી થઈ જાય, બરાબર. આ 20-20 પ્રક્રિયાનો તમારે કેસી લખવાનો છે. શું લખવાનો છે? 20-20 પ્રક્રિયાનો કેસી કેટલો થાય એ તમારે કેલ્ક્યુલેટ કરવાનો છે, કે આ 20-20 પ્રક્રિયા જે આપેલી છે એ 20-20 પ્રક્રિયાનો
કેસી શું થાય, આ દરેકનો કેસી તમને ગણતા છે, એ આવડશે, એ બહુ કાંઈ મોટી બાબત નથી, એકદમ સરળ અને સિમ્પલ બાબત છે, તમને કેલ્ક્યુલેટ કરતા આવડે, આમાં કંઈ મોટું મોટું પૂછવામાં નથી, બરાબર છે? એટલે તમને દરેકનો કેસી ગણતા સૂત્ર મૂકવાનું છે, વેલ્યુ તમારે મૂકવાની છે, બરાબર, વેલ્યુ તમે આપેલ, તમારે માત્ર શું ગણવાનું છે કે ભાઈ આ 20 પ્રક્રિયાઓ છે, હોમવર્કની અંદર તમારે કરવાનું છે, આ 20 પ્રક્રિયાઓનો કેસી એ ગણવાનું છે, કે આ 20 પ્રક્રિયાનો કેસી છે એ શું થાય. ઓકે, એક બે એક્ઝામ્પલ તમને આપેલા છે, એકદમ સરળ સરળ એક્ઝામ્પલ છે, તમને કેલ્ક્યુલેટ કરતા આવડશે મારા ખ્યાલથી, એટલે એના ઉપર આપણે ફોકસ કરીએ છીએ અત્યારે, બરાબર. એકદમ સરળ સરળ એક્ઝામ્પલ છે, એક એક માર્કના એમસીક્યુની અંદર પૂછી શકાય એવા એક્ઝામ્પલ છે, બરાબર. ધીમે ધીમે સ્ટેપ બાય સ્ટેપ, સ્ટેપ બાય સ્ટેપ અઘરા અઘરા આવશે, પણ પ્રથમ આપણે સરળ છે એને લઈએ. કોયડો 7.1, જો આ ચેપ્ટર પણ પરમાણુ બંધારણની જેમ દાખલાઓનું ઘર છે, એટલે બહુ મજા આવશે આપણે કામ કરવામાં, જેને દાખલામાં ફાવતું હોય એને, ન ફાવતું થોડુંક બળ પડશે. 500 કેલ્વિન તાપમાને સંતુલન N2 અને H2 માંથી એમોનિયાની બનાવટ NH3 ની બનાવટ માં નીચે પ્રમાણેની સાંદ્રતા મળેલ છે. નીચે પ્રમાણે સાંદ્રતા મળેલ છે, આપણને આપેલી છે N2, આ લખો એટલે સંતુલન સાંદ્રતા થયા છે, N2 આપણે આપી છે 1.5 ગુણ્યા 10^-2 મોલર સાંદ્રતાનો એકમ છે, પછી H2 3×10^-2 મોલર, અને પછી NH3 1.2×10^-2 મોલર. સંતુલન અચળાંક ગણો, અહીંયા પ્રક્રિયા નથી આપી, એ લોકો એવું સમજે છે કે તમને પ્રક્રિયા આવડશે, અને આવડે પણ એમાં કઈ બહુ મોટી વાત નથી, કહી દીધું છે આપણે. જો અહીંયા ચોક્કસ એક યાદ રાખવાનું, 500 કેલ્વિન તાપમાને સંતુલન, એટલે પ્રક્રિયા સંતુલનમાં છે એવું કહી દીધું, ને તાપમાન પણ અચળ આપી દીધું, કારણ કે કોઈ અચળ તાપમાને જ પ્રક્રિયા સંતુલનની અંદર હોય. N2 અને H2 માંથી એમોનિયા બનાવવાનો છે, એટલે હું પ્રક્રિયા અહીંયા લખું છું, N2+H2 સંતુલન છે, એટલે એરો આ થઈ ગયો, આમાંથી શું બનાવવામાં આવે છે તો કે એમોનિયા NH3. હવે આ પ્રક્રિયાને સંતુલિત તમારી જાતે કરવાની છે, નાઇટ્રોજન 2 છે એટલે અહીંયા 2 મૂકી દો, હાઇડ્રોજન 2×3 એટલે 6, તો અહીંયા મૂકી દો 3. ઓકે, આ પ્રક્રિયા થઈ ગઈ. હવે આ પ્રક્રિયા માટે તમારે સંતુલન અચળાંક ગણવાનો છે, એટલે KC=, શું થાય તો કે ભાઈ નિપજોની સાંદ્રતાનો ગુણાકાર એટલે NH3 એનો સ્ક્વેર એના છેદમાં N2 અહીંયા H2 એની 3 ઘાત, KC=. આ દરેક છે એની વેલ્યુ તમારી પાસે હોય અને મૂકવી પડે. NH3 ની વેલ્યુ આપણી પાસે છે કેટલી, તો કે 1.2×10^-2 આનો સ્ક્વેર, અને મોલર છે એટલે મોલરનો પણ શું આવશે, સ્ક્વેર, આ ખાસ એકમ ભેગો રાખવાનો છે, આ સાંદ્રતા છે એનો એકમ મોલર આપ્યો છે, આનો સ્ક્વેર છે એટલે સ્ક્વેર અહીંયા કરવો, ના છે એમાં N2 ની કિંમત તમને આપી છે 1.5×10^-2 મોલર, એને ગુણ્યા H2 એ આપ્યું છે તમને 3×10^-2 એનો ઘન, અને અહીંયા મોલરનો ઘન. હવે KC બરાબર, બરોબર. હવે આ બધું તમને કૂટવટાવ કરતા આવડશે, અહીંયા મોલરનો સ્ક્વેર છે ને છેદમાં મોલરની 4 ઘાત છે, એટલે KC નો જે તમને જવાબ મળશે એમાં તમને ખ્યાલ પડવો જોઈએ કેવી રીતે તમને જવાબ છે એ મળશે, બરોબર છે. એટલે જવાબ જે મળશે એ તમને શું મળશે, મોલર -2. હવે આ તમને કેલ્ક્યુલેટ કરતા આવડશે એવી હું આશા રાખું છું, અને તમને આવડવું પણ જોઈએ, બરાબર, એમાં કંઈ બહુ મોટી બાબત
નથી. બરોબર, એવો જ પ્રશ્ન તમને સેમ ટુ સેમ, એમાં તો પ્રક્રિયા આપેલી છે એટલે તમારે કોઈ પ્રશ્ન નથી, કોયડા નંબર 7.2 એ તમારા હોમવર્કની અંદર કરવાનો છે. કારણ કે મારી પાસે અત્યારે કેલ્ક્યુલેટર નથી એટલે બાકી તમને કેલ્ક્યુલેશન કરીને આપી દઈશ, પણ અત્યારે કેલ્ક્યુલેટર નથી એટલે તમારે જાતે એ કરવાનું છે એકમ સાથે. અને આવો જ એક દાખલો કદાચ મારા ખ્યાલથી એક તમને આપવામાં આવેલો છે કદાચ કદાચ અને કદાચ સ્વાધ્યાયમાં. સાત પોઈન્ટ બે, સાત પોઈન્ટ બે માં પ્રક્રિયા પણ આપી છે, સાંદ્રતા પણ આપી છે, તમારે ખાલી એની કેલ્ક્યુલેશન છે એ કેલ્ક્યુલેશન કરવાની છે, એકમ સાથે કરવાનું છે એટલે તમને ક્યારેય કોઈ જાતનો પ્રશ્ન ઉદ્ભવે નહીં. એટલે આ બંને તમારે હોમવર્કની અંદર કરવાના છે. અને આ તમને 20 પ્રક્રિયા આપી એના કેસી પણ તમારે મને કેલ્ક્યુલેટ કરી અને હોમવર્કની અંદર કેલ્ક્યુલેટ કરી અને ગણીને તમને મને તમારે મને બતાવવાના રહેશે. રેડી? ખ્યાલ પડે છે આટલો કેસી કેવી રીતે ગણવાનો છે? એકદમ સરળ છે. નિપજોની સાંદ્રતાનો ગુણાકાર છેદમાં પ્રક્રિયકોની સાંદ્રતાનો ગુણાકાર, જે નિપજ તમારી પાસે છે એનો જે સહગુણક છે એ સહગુણકને તમારે ઘાતાંકમાં જવા દેવાના છે. અહીંયા 3 હોય તો સહગુણક આને ન કહેવાય, આને સહગુણક કહેવાય. જે તત્વયોગમિતિ ગુણાંક છે એ તત્વયોગમિતિ ગુણાંકને તમારે ઘાતમાં જવા દેવાના છે. આ તો સૂત્ર છે. બરાબર, જે સહગુણક છે એ સહગુણકને જ તમારે ઘાતમાં જવા દેવાના છે, બીજા તમારે કોઈને ક્યાંય જવા દેવાના નથી. બાકી બધું હતું એમને તમારે લખવાનું, સ્ક્વેર બ્રેકેટ ભૂલવાનો નથી, સ્ક્વેર બ્રેકેટ થવો જ જોઈએ તો જ એને સાંદ્રતા ગણાય, નહીંતર સાંદ્રતા ગણાય નહીં. ઓકે, અહીં સુધી આજના માટે રાખીએ આપણે, ફરી પાછા નવા લેક્ચરની અંદર મળશું. ત્યાં સુધી બધાને ટાટા બાય બાય એન્ડ સી યુ.